बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लं भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहास रुचिराधनाम्बुजम पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय बधाई भक्तों ने यथी जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्र सागर ग्रंथनी अंदर पूर सातमो ने तरंग 49 एम छेल्ले कथा लखे छे स्वामी वडनगरनु चरित्र कहता कहता भगवान श्री हरिना अने पोताना सदगुरु मुक्तानंद स्वामी चरित्रों में डूबी गया छे। ये अवांतर चरित्रों स्वामीए कीधा छे पोतानी दासत्व भक्ति स्वामीए रजू करी छे के आमा मारथी क्रम जड़वायो नथी। तेमज स्वामीए मुक्तानंद स्वामी श्रीजी महाराज अभिप्राय ने जानता अने स्वामीना अभिप्राय ने नित्यानंद स्वामी जानता अने नित्यानंद स्वामीए मुक्तानंद स्वामी संकल्प पूर्ण करवानी स्वामी ने बाहेधरी आपीने स्वामी धाम में सीधावे मूर्ति में स्वामी नो निवास थयो। ये कथा सांभळी पछी महाराज वडनगरनी अंदर पधार्या छे अने महाराज वडनगरनी अंदर सवारी लई अने महाराजनो उतारो थयो छे त्यांथी आगळ हवे स्वामी लखे छे पूर सातमु तरंग 50 श्री हरिपुर के द्वार प्रति आवत बये जेहि वार बाग बगीचे सोभी रहे पुर फरते अपार विविध भांति के वृक्ष करी प्रफुल्लित वन रहाए विविध भांति विहंग ही कर रहे शब्द ही ताए विविध भांति विहंग ही कर रहे शब्द ही ताए श्री हरि वडनगर ने दरवाजे जारे आव्या त्यारे ते पूरनी फरते चारे बाजुए अपार बाग अंगने बगीचाओ शोभता हता विविध प्रकारना वृक्षों थी वन खीलेला हता ते वृक्षोना ऊपर जात जातना पंखियों बोलीने किल्लोल करी रह्या हता ते शब्दों थी वन गाजी रह्युं हतुं। श्रीहरि ज्यारे आव्या अने पूरमां प्रवेश कर्यो त्यारे बधी जग्याए अति शोभा छवाई गई हती। जेटला राजमार्गो हता ए बधाने चित्र विचित्र रीते शणगार्या हता तेमां केळना झाड रोपाव्या हता बिलोरी काचना झाड लटकावीने बधाने प्रगटाव्या हता। मसाल कीने वार न पारा श्री हरि चले आत ही बजारा बाजे बाजे रहे विविध प्रकारा शब्द छाई रहे गगन ही सारा शब्द सुनी के देव ही जितना विमान बैठी के आए तितना केसर चंदन पुष्प हिलाए ताकि झरी बरखत रहाए। श्री हरि बजारे चाले आवता हता त्यारे अपार मसालो करी हती विविध प्रकारना वाजिंत्रो वागता हता तेनो ध्वनि बधा आकाश में व्यापी गयो हतो।
તે બધો ધ્વનિ સાંભળીને જેટલા દેવો હતા બધા વિમાનમાં બેસીને ત્યાં આવી પહોંચ્યા. કેસરી ચંદન અને દિવ્ય પુષ્પો લાવ્યા હતા તેની શ્રીહરિ ઉપર ઝડી વરસાવા લાગ્યા. દેવો બધા વાજિંત્ર વગાડવા લાગ્યા અને અપ્સરાઓનો સમાજ ત્યાં નાચવા લાગ્યો. બજારમાં જેટલા લોકો ઊભા હતા તે બધા ફૂલહાર લઈને આવ્યા હતા. તે અપાર ફૂલહાર શ્રીહરિને પહેરાવા લાગ્યા અને સમગ્ર લોકોને શ્રીહરિના ઉપર ઘણું ભારે હેત થયું. પૂરની જેટલી સ્ત્રીઓ હતી તે બધી ગોખમાને અટારીઓમાં ઊભી હતી. જ્યારે શ્રીહરિ સમીપે આવતા હતા ત્યારે થાળમાં ભરેલા મોતીથી તે સ્ત્રીઓ તેમને વધાવતી હતી. શ્રીહરિની સુંદર મૂર્તિના દર્શન કરીને બધા જ નર અને નારીઓ મુગ્ધ થઈ ગયા. વડનગરના નર નારીઓ બધાય મહારાજના દર્શનથી એકદમ મસ્ત બની ગયા. મહારાજની મૂર્તિમાં શ્રીહરિની સવારી બજારમાં ધીરે ધીરે ચાલી. હજારો લોકો જય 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 આવો શબ્દ ઉચ્ચારતા હતા. 100 જેટલા ડંકા અને તેટલા જ નિશાન શ્રીહરિની આગળના ભાગમાં ચાલતા હતા. 100 જેટલા ડંકા અને 100 જેટલા નિશાન લઈ આગળ મહારાજની સવારી ચાલતી હતી. ઝરિયાની સાથે શણગારેલા અશ્વોનો કોઈ પાર જ ન હતો. તે અપાર અશ્વો અશ્વોના સમુદાયમાં ચાલતા હતા. તેમાં વિવિધ પ્રકારની ચાલ બતાવતા હતા. વાજિંત્રોની ભેળા વાજિંત્રો વાગતા એમ સવારી આગળ ચાલતી હતી. હરિભક્તોના સમુદાયમાં સૌ હરિભક્તો ચાલતા અત્યંત ઉમંગભેર કીર્તન ગાતા હતા. તે સમયે પૂરના જેટલા હરિભક્તો હતા તે અપાર ગુલાલ લાવ્યા. અતિશય હરખભર્યા તેઓ સવારીના ઉપર ગુલાલ ઉડાડતા હતા. હાથી બેડા હાથી ચાલતા, રથોમાં રથ, મ્યાનાના સમૂહમાં મ્યાના અને સુખપાલની બેડી સુખપાલ ચાલતી હતી. વ્યવસ્થા કેટલી સરસ! સવારી નીકળી પણ આડેધડ નહીં, પોથીયાત્રા નીકળે, શોભાયાત્રા નીકળે, ત્યારે કતારબંધ લાઇનમાં ચાલવું, એક સરખું ચાલવું, એક સરખી રીતે ધૂન બોલવી, એક સરખા કીર્તનો ગાવા. પણ મોટે ભાગે તમે સત્સંગમાં જોજો, શ્રીજી મહારાજની રીત આખી એવી છે કે જે કાર્ય કરે ને બહુ નિપુણતાથી કરે. અને આપણે કેવું થાય, કીર્તન ઝીલાવાવાળો કીર્તન બોલાવતો હોય, બે પાંચને એમાં વૃત્તિઓએ ઝીલતા હોય, બાકીના તમે શોભાયાત્રા અને પોથીયાત્રામાં જોઉં તો વાતો કરતાં કરતાં હાલતા હોય. એને આખા જગતની વાતો એ શોભાયાત્રા અને પોથીયાત્રામાં કરતા હોય. એને લાઇનમાં હાલવું એવું ના હોય, આમ તેમ ગમે તેમ વેર વિખેર હાલે. તમે જો શોભાયાત્રા અને પોથીયાત્રાઓ એની અંદર કેટલીક વાર લાઇનમાં ચલાવવા હરિભક્તો આમ હાથ જાલીને ઉભા રહે એટલે બધા વચ્ચે લાઇનમાં હાલે, કાં દોરડાઓ આમ લઈને ઉભા રહે, એવી વ્યવસ્થાઓ ઘણી જગ્યાએ કરવી પડે. અને જો વ્યવસ્થા ના કરી હોય તો મોટે ભાગે આપણે પોતે પોતાનું વિચારીએ, કોઈ શોભાયાત્રા પોથીયાત્રા કે કોઈ ભગવાનનો એવો પ્રસંગ સવારીનો નીકળ્યો હોય અને એમાં આપણે સામેલ થયા હોઈએ, તો આપણે એવો કોઈ વિવેક રાખ્યો છે કે એવી કોઈ વ્યવસ્થાના ભાગરૂપે આપણે રહ્યા છીએ કે સવારીની અંદર લાઇનની અંદર ચાલવું, ધૂન બોલાતી હોય તો ધૂનને ઝીલતા ઝીલતા ચાલવું, ભગવાનનું ભજન કરતાં કરતાં ચાલવું. તમે મોટે ભાગે વિડીયો જોશો, મોટે ભાગે પોતાની જાત ઉપર એનાલિસિસ કરશો તો જાજા ભાગના વ્યવસ્થાના ભાગરૂપે નહીં પણ અવ્યવસ્થાનો ભાગ બનેલા હોય, વિવેકનો ભાગ નહીં પણ અવિવેકનો ભાગ બનેલા હોય. આપણા જીવનમાં ઘણી વખત આપણે સત્સંગના ખરેખર મૂલ્યને સમજી નથી શક્યા હોતા. ભલે વાત કરીએ છીએ, સાંભળીએ છીએ, એ વાત નોખી છે, હું ઘણી વખત કહું છું, આપણે એટલી જ વાતને સમજ્યા છે કે જે આપણું પ્રેક્ટિકલ જીવન છે. આપણું જે પ્રેક્ટિકલ જીવન નથી એ વાતને હજુ આપણે સમજ્યા જ નથી. બોલીએ છીએ, સાંભળીએ છીએ, વાતને વિચારીએ છીએ, પરંતુ એ વાતની સિદ્ધિ સુધી આપણે પહોંચ્યા નથી. જે વાતની સિદ્ધિ સુધી આપણે પહોંચેલા હોઈએ એ આપણા જીવનમાં ઓટોમેટિક વણાઈ જાય સહજ રીતે. એની માટે જેની માટે કોઈ પ્રયત્ન ના કરવો પડે એ વસ્તુ આપણને સિદ્ધ થઈ ગઈ કહેવાય. કોઈ પ્રયત્ન ના કરવો પડે એને સિદ્ધ થઈ ગઈ કહેવાય ને. આપણને આમ કેટલાને આમ નોટ ગણતા આવડતી હોય તો આમ ઊંચું જોઈને આમ આમ ગણતા હોય, સમજે, નીચું ના જોવે, ઉપર જોઈને આમ આમ ગણે તો એક્ઝેક્ટ ગણી લે. અને ઘણા જોઈને આમ એક બે પાંચ દસ તોય લોચો કરે.
99ની 100 કરે અને 100ની 102 કરે અને ઘણા ઊંચું જોઈને આમ કરતા હોય તો એ ગણી લે છે. એને સિદ્ધ થઈ ગયું કહેવાય. જે આ રોજ બેંકોમાં કેશિયર તરીકે કામ કરતા હોય, આપણે ઇન્ડિયામાં તો ખાસ એમાં જે કામ કરતા હોય, હવે એને લાખો રૂપિયા ગણવાના હોય તો આમ એક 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 આમ એક એક ગણે તો હું બેંકનું કામ એક દિવસનું 10 દિવસે પૂરું ના થાય. હવે તો મશીનો આવી ગયા હોય, મશીનોથી ગણાતું હોય, તોય પણ ક્યાંક તો જરૂર પડે તો એટલું એની સ્પીડ હોય, એ સિદ્ધ થઈ ગઈ વાત. એને જે વસ્તુ સહજ થાય એ સિદ્ધ થઈ ગઈ કહેવાય. સત્સંગમાં આપણે જે ક્રિયા સહજ આપણાથી થઈ જાય છે, સહજ આપણે ભગવાનમાં જોડાઈએ છીએ, સહજ આપણાથી ભજન થઈ જાય છે, સહજ આપણાથી તપ થઈ જાય છે, એ વાતની આપણને સિદ્ધિ થઈ કહેવાય. પણ જે વાતને જોર કરીને આપણે લાવવી પડે છે, એ વાતની સિદ્ધિના રસ્તે હજુ આપણે ચાલેલા છીએ. અને જે વાતનું આપણને અનુસંધાન જ નથી, જે વાતમાં આપણે ગાફલ જ છીએ, એ વાતનું આપણને કોઈ ભાન જ નથી. એનો અર્થ એ થાય, એ વાત તરફ આપણી નજર જ નથી પહોંચી. જે વસ્તુને આપણે ખેંચીને લાવવા પ્રયત્ન કરીએ છીએ એ આપણી અંદર છે નહીં, પણ આપણે પ્રયત્નશીલ છીએ. પણ જે વસ્તુ તરફ આપણી દ્રષ્ટિ જ નથી પહોંચી, એની અંદરની આ અમુક અમુક વસ્તુ એવી છે. આ જો ખુરશીઓ ગોઠવેલી હોય તો બરાબર છે, પણ ખુરશી ના ગોઠવી હોય તો એક લાઇનમાં બેસવું, આગળ પાછળ જોઈને બેસવું, ચાલવું તો કતારમાં ચાલવું, આ બધી વ્યવસ્થા ઘણી વખત એ બાજુ નજર નથી હોતી વ્યક્તિઓની, પણ એ પણ સત્સંગની શોભારૂપ છે. માટે એની ઉપર પણ નજર એવી નાની નાની બાબતોમાં પણ રાખવી જોઈએ. દર્શન કરવા દેવ મંદિરોમાં જાય, વિદેશોમાં તો એવું ન થાય પણ આપણા દેશમાં મોટા મોટા મંદિરોમાં ધક્કે ચડે ને ઉંમરવાળા, ધામમાં જતા રહે બિચારા, ધામમાં જતા રહે, એવો ધક્કે ચડાવે. પૂનમ હોય, હવે મહારાજના મુગટના જ દર્શન થવાના હોય એને, પણ એવા ધકે ચડાવે, કોઈ ઉંમરવાળા જો એમાં ભરાઈ ગયા તો સીધું મહારાજને લેવા જવું પડે વિમાન લઈને ડેરામાં. કેટલો અવિવેક ને કેટલી અવ્યવસ્થા વ્યક્તિઓ કરે, ફલા દેવની જય જય એમ એવી જે બોલાવે, અને એટલો અવિવેક અને એટલી અવ્યવસ્થા. કોઈ વડીલ વ્યક્તિ છે, કોઈ ઉંમરવાળી વ્યક્તિ છે, કોઈ અપંગ વ્યક્તિ છે, કોઈનો હાથ તૂટી ગયેલો છે, કોઈને દેખાતું નથી, એવા વ્યક્તિઓ દર્શને છે તો એને ધીરે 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 દર્શન કરવા દેવા, કરાવવા, એ વખતે ભીડ ના કરવી, વારા ફરતી જવું, આપણે તરત થોડા દર્શન કરીને ખસી જવું, પાછળવાળાને દર્શન કરવા હોય, આવા બધા વિવેકો અને વ્યવસ્થા એ કાંઈ વચનામૃતની અંદર ના આવે, પણ આ શાસ્ત્રોને આ ગ્રંથો આપણે વાંચીએ ને એની અંદર આપણને આ બધું શીખવાડે. વિદેશોમાં ઘણી વ્યવસ્થા બધું હોય છે આપણે, કારણ કે આપણે અહીંની વ્યવસ્થામાં ઢળી ગયેલા છે એટલે આપણને આવડે છે. છતાં પણ આપણે બહુ વિચારશું તો કોઈક જગ્યાએ તો આપણે ક્યાંક ભૂલાતો પડતા હોઈશું જ. જો બરાબર વિચાર કરીને ગોતશો ને તો આપણે ભૂલા પડતા ક્યાંક તો ભૂલા પડીએ જ છે, આટલી વ્યવસ્થાની વચ્ચે પણ ભૂલા પડીએ છે એવું થાય. બધું પોતપોતાની રીતમાં હાલતું હતું. સવારીમાં જેટલા વાહન હતા એ બધાને સોનેરી સાથથી શણગારીને સુવર્ણમય કરી દીધા હતા. તેમાં એટલી બધી શોભા કરી હતી કે તેને દેવોને મનુષ્યો બધા જ વખાણતા હતા. જે મતો નીતિભ્રષ્ટ હતા તેઓ અનીતિ કરવા લાગ્યા. જ્યારે નીતિથી પરિપૂર્ણ સન્માર્ગ જાહેર થયો ત્યારે સમાજમાં તેનું માન ને પ્રતિષ્ઠા રહી નહીં. નીતિભ્રષ્ટ મતોના કેટલાક લોકો પેટ ભરવા માટે જાત જાતના વેશ કરવા લાગ્યા, છતાં તેના પેટ ભરાતા નહીં. તેના અપલખન જોઈને લોકો તેની નિંદા કરતા. જે નીતિભ્રષ્ટ મતો હતા તેના અનુયાયી લોકો વ્યસનોથી ને ફેલથી ભરપૂર થઈ ગયા. તેઓ દારૂ, માંસ, ચોરી, વ્યભિચાર જેવા પાપોને પોતાના ઈષ્ટ માણીને કરવા લાગ્યા. તે નીતિભ્રષ્ટ મતવાળા લોકો ગાંજો અને માજમ ખાવા પીવા લાગ્યા. નીતિથી અનીતિવાળા લોકોને તો આવા પાપ જ ગમે છે. નીતિના માર્ગે ચાલવાનું છોડી દીધું અને સજ્જનો નીતિને માર્ગે ચાલતા હતા તેનો દ્રોહ કરવા લાગ્યા. દ્રોહ કરી કે બયે તે નાશા, કલ્યાણ કી તામે રહે ન આશા, વ્યસન ફેલ કરના હોય જે હો, તાકો સંગ સો કરત ભયે તે હો, જન્મ મરણ 84 દુખા, જમપુરી કોલે ના હોય સુખા,
અનિતિ જન સંગ કરત જાઈ તામે રોચે તેહી હોવત તાઈ. અનિતિ વાળા લોકો, દુર્જન લોકો, સજ્જનો જે નીતિને માર્ગે ચાલતા હતા એનો દ્રોહ કરવા લાગ્યા. સજ્જનોનો દ્રોહ કરવાથી એમનો વિનાશ થયો, તેમાં કલ્યાણની તો કોઈ આશા જ ન રહી. કોઈ પણ સજ્જન વ્યક્તિ હોય, કોઈ પણ ભગવાનનો ભક્ત વ્યક્તિ હોય, કોઈ પણ ભગવાનના સંત વ્યક્તિ હોય, એને ક્યારેય પણ એનો દ્રોહ ના કરવો. અભાવ, અવગુણ અને દ્રોહ ત્રણ સ્ટેપ છે. અભાવ છે ને એ પાણીમાં લીટો છે. કોઈ પણ સમાજની અંદર આપણે રહેતા હોઈએ, કોઈ પણ પરિવારમાં આપણે રહેતા હોઈએ, કોઈ પણ સત્સંગના કોઈ મંડળમાં આપણે રહેતા હોઈએ, કોઈ મંદિરના એક સભ્ય તરીકે આપણે રહેતા હોઈએ, હું આ મંદિરનો છું એવી રીતે રહેતા હોઈએ, કોઈ એક સત્સંગ પરિવારના નામે આપણે હોઈએ, કુટુંબ પરિવાર હોય, સત્સંગ પરિવાર હોય, સંતો ભક્તોના સમુદાયમાં રહેતા હોઈએ, એટલે રોજ કંઈક ને કંઈક એકાબીજાની ક્રિયા જોવામાં આવે. કંઈક બોલવાનું, ચાલવાનું, બેસવાનું, ઉઠવાનું, એમાં કંઈક ને કંઈક અરુચે આપણને, એવું થઈ શકે છે. એવું જ્યારે થાય છે ત્યારે સૌ પ્રથમ અભાવની શરૂઆત થાય છે. અભાવ આવે, પણ અભાવ છે ને એ પાણીમાં લીટા બરાબર છે, એ ભૂસાઈ જાય છે. સવારમાં આપણને અભાવ આવ્યો હોય કે મને આ ભગત આમ બોલી ગયા, પણ આપણે બપોર પછી વિચાર કરીએ કે કાંઈ નહીં, ભગવાનના ભગત છે ને, દુનિયામાં કેટલા લોકો બોલી જાય, આ તો ભગવાનના ભગત છે, ભગવાનના સંત છે, ભૂલી જાય, અને ફરીથી પાછું એની સાથેનો મનમેળ થઈ જાય, એ અભાવ છે. પછી અવગુણ છે, એ બીજું સ્ટેપ છે. જે વસ્તુનો આપણને અભાવ આવે, એ અભાવ આવતા આવતા એ સ્તર સુધી પહોંચી જાય કે એમાં રહેલો સદગુણ પણ આપણને ન દેખાય, અથવા એમાં રહેલા સદગુણને પણ આપણે ઓલા અભાવરૂપી અવગુણથી ઢાંકી દઈએ, ત્યારે અવગુણ આવ્યો કહેવાય. અવગુણ દેખાવો એ ગુનો નથી. મહારાજ કે બુદ્ધિવાળાને પોતાના ગુણ અવગુણની પણ ખબર પડે ને બીજાના ગુણ અવગુણની પણ ખબર પડે, બુદ્ધિવાળાને બે ખબર પડે, કારણ કે પોતાના દોષ ટાળવામાં મંડેલો હોય એટલે એને બીજાના દોષની પણ ખબર પડે. પણ બુદ્ધિવાળો છે, મુમુક્ષુ છે, એ બીજાના દોષને ગ્રહણ કરતો નથી, ફક્ત ગુણને ગ્રહણ કરે છે અને અવગુણનો ત્યાગ કરે છે. પરંતુ જો એ બીજાના અવગુણને ગ્રહણ કરે અને વધુ વાર વિચારે, એટલે જે અભાવ છે અભાવને વારે વારે વિચારે, તો એ વિચારવાથી એ અભાવ અવગુણમાં પરિણમી જાય છે. પછીથી એ વ્યક્તિને જોતાની સાથે જ અવગુણ જ પૂરે. કેવી રીતે ઓળખવું કે મને કોઈકનો અભાવ છે, અવગુણ છે, કે હજુ આગલું સ્ટેપ છે, એને ઓળખવા માટેની, કારણ કે આ દ્રોહ ભલ ભલાનો વિનાશ કરી નાખે છે. ભલ ભલો ગમે એટલી શક્તિવાળો હોય, હમણાં હું શ્રીજી મહારાજના શબ્દો વાંચીશ, વિનાશ. ત્રીજા સ્ટેપ છે, થર્ડ ડિગ્રીનું છે. અભાવમાં કોઈનો વિનાશ નથી થતો, અભાવની અંદર વ્યક્તિ બચી જાય છે, રિટર્ન થાય છે. અવગુણમાં પણ વ્યક્તિ રિટર્ન થઈ શકે છે જો ખરેખર ખરેખર દિલથી પશ્ચાતાપ થાય એને, તો અવગુણમાં પણ વ્યક્તિ રિટર્ન થઈ શકે છે. અવગુણ આવે છે તો એનું એટલું બગાડી નથી શકતો જો રિટર્ન થઈ જાય તો. પણ અભાવ ન ટળ્યો પછી અવગુણ આવી ગયો, હવે સામાવાળા વ્યક્તિના સદગુણોને પણ એની અંદર રહેલા થોડા ઘણા અવગુણોથી ઢાંકી દેવા અને એના સદગુણોને બિલકુલ જોવા નહીં, એ અવગુણ પૂરેપૂરો આવી ગયો કહેવાય. બુદ્ધિવાળો શું કરે છે, એના ગુણને જાણે છે, અવગુણની પણ ખબર છે, એ વિચારે છે કે આટલો સદગુણ છે, આટલો અવગુણ છે, હશે, અવગુણ આપણે નથી લેવાનો, ગ્રહણ નથી કરવાનો, આપણી અંદર ના આવે એનું ધ્યાન રાખવાનું છે, અને એના સદગુણો છે એને વંદન છે. બુદ્ધિવાળો મુમુક્ષુ આ કાર્ય કરે છે. અભાવ જેવું તો એ તરત સમજીને ટાળી નાખે છે, એને એમ થાય કે આ લોકમાં રહીએ, ભેગા રહીએ, થોડું ઘણું થાય, હશે, ભૂલો એમાં નીકળી જાય છે. પણ ત્રીજું જે સ્ટેપ છે,
સૌથી ભારે અને ખતરનાક સ્ટેપ એ દ્રોહ છે. જીવ પ્રાણી માત્રનો શ્રીજી મહારાજ કે દ્રોહ ના કરવો. જીવ પ્રાણી માત્રનો, જે વ્યક્તિમાં જે દોષ નથી એવા દોષનું એની અંદર દોષ આરોપણ કરવું, એમાં એ દોષને જો એના એ દોષનો પ્રચાર કરવો, એને ટાળી નાખવા સુધીનો પ્રયત્ન કરવો, એનું નામ દ્રોહ છે. આપણને કોઈ પણ જગ્યાએ અનુકૂળ ના આવે ને તો ભગવાને બે હાથ અને મસ્તક એટલે જ આપ્યું છે, તમે દૂરથી વંદન કરી લો, દૂરથી દૂરથી વંદન કરી લો. કોઈ દિવસ ચર્ચા વિચારનામાં ના પડશો. આપણને લાગ્યું કે નથી મારી માટે યોગ્ય, કંઈ વાંધો નહીં, યોગ્ય નથી તો હવે યોગ્ય ગોતો, યોગ્ય નથી તો યોગ્યને ગોતો. પણ કદાચ આપણને અયોગ્ય લાગ્યું છે, એ અયોગ્યનો ઝંડો લઈને ફરવામાં આપણો ટાઈમ બગાડીએ નહીં. ઘણાને એવી ખોટી ટેવ હોય, અને એવા ઘણા ભક્તો હશે જે કથા સાંભળતા હશે અને અનુભવ પણ હશે કે કોઈ અયોગ્ય જગ્યાએ પ્રથમ પહોંચી ગયા હોય. એવું જરૂરી નથી કે બધું યોગ્ય જ હોય, અયોગ્ય જગ્યાએ પહોંચી ગયા હતા. અયોગ્ય જગ્યાએ પહોંચ્યા પછી એમને જ્યારે સાચા સાધુઓનો યોગ થયો તો એમને એવું લાગ્યું કે હવે અમે યોગ્ય જગ્યાએ છે. આપણા પરિવારમાં છે એવા ભક્તો, એ સાંભળતા હશે તો એને અત્યારે યાદ પણ આવશે એ પ્રસંગ. એ પછી જે અયોગ્ય જગ્યાએ હતા ને એનું મનન ચિંતન બહુ કરે, મારી પાસે બેસીને જ ઘણી વખત કરેલું છે એવા અમુક ભક્તોએ, એનું મનન ચિંતન એટલે શરૂઆત હોય એટલે અમે પણ થોડું પ્રોત્સાહન આપીએ, વાંધો નહીં વાંધો નહીં. પછી એને બરાબર થઈ ગયું પાકું કે હવે અમારા હિત કરે એવું જ મને કહેશે, પછી કીધું કે હવે એને ભૂલી જાઓ. તમે અયોગ્ય જગ્યાએ હતા એને યાદ જ ના કરશો, તમે અયોગ્ય જગ્યાએ હતા એનું ચિંતવન મનન ને એનું બોલીને તમે તમારી જીભને ગંદી શા માટે કરો છો? તમે હવે યોગ્ય જગ્યાએ છો તો યોગ્ય જગ્યાએ જે સારું છે એના ગુણ ગાઓ. તમે યોગ્ય જગ્યાએ છો એનો તમે કેફ રાખો, એનું બળ રાખો, એની હિંમત રાખો, એનું ગૌરવ રાખો, એની માટે તમારી જીભને વાપરો, એની માટે તમે એના ગુણ ગાઓ કે મને કેવું મળ્યું કેવું મળ્યું એ ગાઓ. પણ ઓલું બગડેલું મળ્યું હતું, દૂધ બગડી ગયું હોય, ફાટી ગયું હોય, દૂધ બગડી ગયું હોય અને ગંધ ગંધ આવતી હોય, હવે આપણે દૂધ પીવું છે તો આપણને કોઈ સારું દૂધ બીજું આપ્યું તો આપણે પેલું જે ખરાબ દૂધ થઈ ગયું છે એ દૂધને શું કરીશું? બોટલમાં ખિસ્સામાં લઈને ફરશું? જો આ દૂધ હું પીતો હતો બહુ ખરાબ, જો હોંગો હોંગો, થોડું ટેસ્ટ કરો જો, એવું કહીએ? કોઈ કે ભાઈ પહેલાં તો તમે આ બ્રાન્ડનું દૂધ પીતા હતા ને ભાઈ ફાટી જાય છે વારે વારે, નથી લાવતા, હવે પૈસા બગડે છે, બે દિવસમાં તો ફાટી જઈશ, એટલે પછી અમે કંપની બદલી નાખી, હવે આ દૂધ પીએ છે, બે હવે આ દૂધ પીએ છે, તમે પીજો બહુ સારું છે. બસ આટલી વાતમાં કામ પૂરું થઈ ગયું. પણ એનો સેમ્પલ લઈને ફર્યા ના કરીએ. દ્રોહ છે ને એ ફાટી ગયેલા દૂધને સેમ્પલ લઈને ફરવા જેવું છે. જો ખરેખર ફાટી ગયું હોય તો, ઘણી વખત ફાટ્યું ના હોય પણ આપણી બુદ્ધિમાં જ એ પ્રકારનું એસિડ પડ્યું હોય કે જેના કારણે દૂધ આપણી બુદ્ધિમાં પડે ત્યાં જ ફાટી જાય. દૂધનો વાંક નથી, આપણી તપેલીનો વાંક છે. ઘણીક વખત એવું છે કે દૂધનો દોષ નથી હોતો, આપણું ગળનું હોય એ લીંબુવાળું હોય, દહીંવાળું હોય, આપણી તપેલી લીંબુવાળી હોય તો દૂધ ફાટી જ જવાનું છે. ગમે એટલી કંપનીનું લાવો ને ગમે તેનું લાવો, ઘણાની આખી જિંદગી જતી રહી, એકે દૂધ એની તપેલીમાં સમાયું નહીં, બોલો બધા જ ફાટી ગયા. પછી શું કે ખબર, લીંબુનો રસ દૂધમાં આવે છે. ભાઈ લીંબુનો રસ દૂધમાં નથી, લીંબુ તું આખો લીંબુ જેવો છો, એટલે તારા પાત્રની અંદર દૂધ જેવા ભગવાન આવે, ભગવાનના સાધુ આવે, ભગવાનના ભગત આવે ને બધું ફાટી જાય. પછી હાલતા ચાલતા દ્રોહ કરે, કારણ કે મૂળ જાત એની લીંબુ હોય. એટલે દ્રોહનું જો શ્રીજી મહારાજ કેવા શબ્દો કહે છે. આ હું એટલા માટે કહું છું કે આપણે આપણે માનો કે આપણે આ પરિવારમાં છીએ, આ સત્સંગમાં છીએ, છતાં પણ એનો અર્થ એવો નથી થતો કોઈ સારી જગ્યાએ છે તો એને બીજાનો દ્રોહ કરો.
જે કોઈ ભગવાનના સંતો ભક્તો જવાબદાર છે, જેની પાસે પાંચ જીવ ભગવાનનું ભજન કરે છે, એવા જે કોઈ એક સમુદાય હોય અને એ સમુદાયની અંદર રહેલો બીજાનો દ્રોહ કરતો હોય, એને અટકાવતો નથી, તો એ જ વાસ્તવિક એના કલ્યાણ બગાડવાવાળો છે. એનાથી રાજી ન થવાય. જેને બીજાના દ્રોહ કરવાની ટેવ પડી છે, એક દિવસ તમારો પણ દ્રોહ કરશે, તમારી અંદરવાળાનો પણ દ્રોહ કરશે. માટે દ્રોહથી બચવું, દ્રોહમાં ના પડવું. જે નેગેટિવ છે એની ચર્ચા વિચારણાઓ જ ઓછી કરવી. એની ચર્ચા વિચારણા જેટલી ઓછી કરશો એટલી બુદ્ધિ નિર્મળ રહેશે. શ્રીજી મહારાજના શબ્દો વાંચું છું, હરિચરિતનો સાગરના શબ્દો છે. મહારાજ બંધ્યાથી સરદાર જતા હતા અને મહારાજે કહ્યું, અમારા સંતોને પણ અમે નિર્માની કર્યા છે, એ મનુષ્ય જેવા દેખાય છે પણ બધા મુક્તો છે, એમનું સામર્થ્ય અમે ઢાંકી રાખ્યું છે, તેમના બળનું તેમને જ્ઞાન થાય તો તેઓ છકી જાય. મુક્તો છે પણ જો બળનું જ્ઞાન થાય તો શું થાય? છકી જાય. મહારાજ કહે છે, સિંહને પાંજરામાં પૂરે તેમ દેહરૂપી અને આજ્ઞારૂપી બે પાંજરામાં તેમને રાખ્યા છે, જેથી અજ્ઞાની ને અધર્મી લોકો એમને બાંધે, મારે કે ગાળો દે પણ બોલે નહીં, કારણ કે અમારા વચનની મોટાઈ સમજે છે. એવા સંતને જે દુભવે છે તે પોતાનું જ ગળું કાપે છે. જેમ જેમ સંત ક્ષમા કરે તેમ તેમ એનું કુળ સમૂળું નાશ પામે છે. જેમ જેમ ક્ષમા મળતી જાય એમ એમ ઓલાનું નાશ થતું જાય બધું. પછી મહારાજ એક જગ્યાએ એમ કહે છે, જેનું કોઈ વાતે ચલન ન હોય, એટલે જેનું કંઈ ચાલતું ના હોય અને કોઈ અધિકાર ન હોય, અધિકાર ના હોય એટલે એનું ચાલે જ નહીં ને, એક તો ચલન ના હોય એનું અને અધિકાર ના હોય, તે સંત ભક્ત દુર્બળ કહેવાય. એવો જે સાધુ હોય અને એવો જે હરિભક્ત હોય ને એને દુર્બળ કહેવાય. જેને કંઈક પણ નિર્ણય ના કરવાનો હોય, સમજ્યા ને, કશો જ નિર્ણય ના કરવાનો, એક મરચાનું ડીટ્યુ મગાવવું હોય તો એને નિર્ણય નહીં કરવાનો, એને કોઈ નિર્ણય નહીં કરવાનો, કોઈ ચલણ જ એનું કોઈ જગ્યાએ હાલતું જ ના હોય, એવા હોય ઘણા બધા એવા સંતો ભક્તો હોય, બહુ ગરીબ પ્રકૃતિના, અને એને ભગવાનને મોટાની આજ્ઞાથી એને બસ એવું ગરીબપણું રાખ્યું હોય, તેવા ગરીબ જેવા રહેતા હોય, કોઈ જગ્યાએ એનું ચાલતું ના હોય, એ છે કે નહીં એની કોઈ ગણતરી પણ ના હોય. સમાજની દ્રષ્ટિએ કહું છું, ભગવાનની દ્રષ્ટિએ તો એની બહુ મોટી ગણતરી હોય, પણ કદાચ આ જગતમાં એની ગણતરી ના હોય. એ મોટા આવા માઇક પર કોઈ પ્રવચનો ના કરતા હોય, એ કોઈ આયોજનો કે કોઈ પ્રકારનું બીજું કંઈ એની પાસે એવી બહુ મોટી પ્રતિભાઓ ના હોય, અથવા હોય તો પણ એને ભગવાન કે મોટાની આજ્ઞા હોય ના કરતા હોય, એવા હોય. ચલન નથી, એની પાસે અધિકાર પણ નથી, એવા સંતો ભક્તોને દુર્બળ કહેવાય. તેને જે અનેક રીતે દબાવે, આ જગતની અંદર કહેવત છે કે પોચું હોય ત્યાં બધાય આંગળી નાખે એમ કે ને, એમ એવા છે ને, અધિકાર ના હોય, સત્તા ના હોય, એનું બહુ કંઈ ઉપજતું ના હોય, હાલતું ના હોય, તેને બધી રીતે અનેક રીતે દબાવે. દાંડ માણસો હોય ને, એ સત્સંગમાં આવી ચડ્યા હોય, કંઈ સત્સંગની અંદર બધા જ આમ રૂડા ગુણે રૂપને બધી જ રીતે રૂડા આવે એમ ના હોય, દાંડે આવ્યા હોય. શ્રીજી મહારાજે કહ્યું, અસુર રઘુનાથદાસ અસુરો તેવા અસુરે આવ્યા હોય, સત્સંગની અંદર ઘણા સ્વરૂપો લઈને આવ્યા હોય, ઘણા ઘણા રૂપે હોય, એવા દુર્બળને અનેક રીતે દબાવે તે પર શ્રી હરિની કૃપા થતી નથી. જેને આગળ પાછળ કોઈ સહાય ન હોય તેની સહાય શ્રીહરિ કરે છે, સબળને કષ્ટ આપે છે અને બીજાના દેખ્યામાં આવતું નથી. હરિભક્ત હોય કે ન હોય પણ દોષ વિનાને દુખવે તેને મહાપાપથી પણ વધુ પાપ લાગે છે. કોઈને દુખવતા પહેલાં તો હજારો કરોડો વખત વિચાર કરવો, આપે મરવું ન મારવું કેને, આપણે મરી જવું સારું, કોકને મારવું નથી સારું. આપણે મરી જવું સારું છે, આપણે દુઃખી થઈ જવું સારું છે, કોઈને દુઃખી કરવા નથી સારા. જીવનની અંદર આવા સ્વભાવ હોય, તમારા પરિવારમાં હોય તો પણ ટાળી નાખજો, સત્સંગમાં હોય તો પણ ટાળી નાખજો, કોઈ પણ જગ્યાએ આવા વર્તી શકાતા હોય તો ટાળી નાખજો. કોઈને દુઃખી કરીને આપણને શું મળવાનું? લઈ જા ભાઈ, જા એક રોટલો ખાતો હોય પાંચ લઈ જા,
અમને રોટલા નહીં મળે તો વહેલા દેહ પડશે તો વહેલા ભગવાન ભેગા થશું. પણ કોઈકને દુઃખી કરવા એ ભગવાનના ભક્ત, જેને ભગવાનને પામવું છે ને એનું હૃદય હાવ નોખું હોય, ભગવાનને પામવું છે ને એના વિચાર હાવ નોખા હોય, ભગવાનને પામવું છે ને એના જીવન હાવ નોખા હોય, ભગવાનને પામવા નીકળ્યો હોય અને એ ગમે તેને દુખાવતો ફરે, ગમે તેમ વર્તતો ફરે, ગમે તેમ બોલીએ કે ગમે તેમ બેસી શકે, ગમે તે કરી શકે અને ગમે તેને દુભવી શકે અને એનું એને દુઃખ પણ ના થાય, એવા જે છે ને એ તો શ્રીજી મહારાજની નજરમાં એવા છે. શ્રીજી મહારાજ જે દિવસે એનું પત્તું ફેરવે ને તેથી ચામડું પણ ઉતાર લે. શ્રીજી મહારાજને છે ને એવો જે દ્રોહી છે ને એની ઉપર તો બહુ ખાર છે. શ્રીજી મહારાજને એટલો બધો ખાર છે મહારાજ કે અમારો હાથ કાપી નાખીએ. કેટલું શ્રીજી મહારાજ કહે છે, અમારો હાથ કાપી નાખીએ, જો હાથ એવું કરે ને તો અમારો હાથ કાપી નાખીએ, આંખ જો કરે ને તો આંખનો આંખ જો ભગવાનના ભક્તોનો દ્રોહ કરે આંખને ફોડી નાખીએ. અને ઘણી વખત એવું જ થાય છે, કોઈક બીજી નિષ્ઠાના જોરે, કોઈક આપણી અંદર તપ જ્ઞાન કે વૈરાગ્ય કે ભક્તિ હોય એના ગુણના યોગે કરીને એના જોરે કેટલીક વખત દુર્બળ ભગવાનના સંતો ભક્તો એના હૃદય સુધી પહોંચ્યા વિના એને દુભવી નખાતા હોય છે, દુભવી નખાતા હોય છે. ગરીબ ભગવાનના સંતો ભક્તો જેની પાસે અધિકાર નથી, જેની પાસે કોઈ સત્તા નથી, જેને કદાચ સમાજની અંદર એટલું ઊભું રહેવાની તક નથી મળી, એનો અર્થ એ તો નથી કે ગુનેગાર છે, એનો અર્થ એ નથી એ ગુનેગાર છે. તમને સમાજ વચ્ચે ઊભું રહેવાની તક મળી, તેનાથી સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધી. કોઈને સમાજ વચ્ચે ઊભું રહેવાની તક ન મળી ભગવત ઈચ્છાથી કે કોઈ પણ કારણથી, તે ન ઉભાર્યા તે ન્યૂન નથી, તમે મહાન નથી. આ સત્સંગની અંદર તો ગરીબ જેવો ને સામાન્ય જેવો દેખાતો હોય એ અબજોનું કલ્યાણ કરે એવો હોય, એની અંદર અબજોનું કલ્યાણ કરવાની શક્તિ ધરાવતા હોય એવા હોય, આપણી નજરથી આપણે ના ઓળખી શકીએ. માટે કોઈ દિવસ કોઈને દુખવા નહીં, કોઈને નહીં. જીવનમાં અતિ સુખી રહેવું છે, અંતકાળે અતિ સુખી રહેવું છે, હાથ પગ ના ચાલે તેથી અતિ સુખી રહેવું છે, તો જીવનમાં હૃદયની અંદર એક વસ્તુ કે મારે કોઈને દુખવા નથી. કોઈ એની અણસમજણથી દુઃખી થાય છે તો એની અણસમજણ છે, એને મુબારક છે. પણ મારો આશય એવો ન હોવો જોઈએ કે મારે કોઈને દુભવવા છે. આવા ભાવથી જે જીવતા હોય ને એ ભગવાનના ભક્ત છે. આપણે રડી લેવું, કોઈને રડાવવા નહીં. આપણી પથારી પલળી જાય તો ચાલે, કોકની પથારીઓ ના પલાળવી, કોકને ના રડાવવા. આપણે ભૂખ્યા રહી જવું, કોકને ભૂખ્યા ના મારવા. આપણે આ લોકનું કાંઈ છોડવું ઘટે ને તો છોડી દેવું, ગમે એવું મોટા સોનાના મહેલ હોય ને તોય છોડી દેવા. જે આ શરીર છોડી દેવું છે તો સોનાના મહેલ આપણે ક્યાં હારે આવવાના, છોડી દેવા. જ્યાં ભાઈ તું સુખી થાય, કરી તો જોઈએ જીવનમાં અતિ સુખ થશે, અતિ સુખ, અને એટલા બધા નિર્ભય થઈ જઈશું, એટલા બધા સુખી થઈ જઈશું કે આ દુનિયાનું કોઈ દુઃખ કે આ દુનિયાની કોઈ ઉપાધિ આપણને દુઃખી ના કરી શકે. દુઃખી એને જ કરી શકે છે જેને કંઈક જોઈએ છે. ગોપાળાનંદ સ્વામી કે સદાય સુખી કોણ, તો કંઈ જોતું જ નથી એ સદા સુખી. જેને કંઈ જોતું નથી ને કોઈ દી કોઈના દ્રોહમાં પડે જ નહીં, દ્રોહ એ જ કરી શકે છે, બીજાનું ભૂંડું કરવા એ જ પ્રયત્ન કરે છે. જેને કંઈક જોઈએ છે, જેને કંઈ જોતું જ નથી એ ક્યારેય કોઈનું ભૂંડું નહીં કરે. શા માટે કરે, એને જોતું જ નથી. તો ગોપાળાનંદ સ્વામી કે સદા સુખી, એ એટલો સુખના સમુદ્રમાં છે કે એને એ દુઃખ જ નથી કે મારે કોઈનું બગાડવું છે. આવા હોય ભગવાનના ભગતના વિચારો, આ પ્રકારના આપણે મૃત્યુ પહેલાં કેળવી લેવા જોઈએ. આપણે આ દેહ છૂટે એ પહેલાં આવા વિચારોને કેળવવા જોઈએ. પૂર્વેના સંતો ભક્તોની રીતને જોવી જોઈએ, એની રીતે રીત આપની રે બીજી રીતે બાદ. આજે આપણે રીત બદલી નાખીએ ને આપણા વિચાર બદલી નાખીએ અને પૂર્વે જે પામ્યા એ આપણે પામવું છે, કોઈ દી વાત બને જ નહીં, બને જ નહીં. પૂર્વે જે ભક્તો થયા, સંતો થયા, એના જે વિચારો, એના જે જીવન, એવા આપણા ના થાય. અને આપણે એવું વિચારીએ કે એને જે પ્રાપ્તિ એ મને થાય, કોઈ કાળે ના થાય. કરોડ જન્મ સંકલ્પ જ રહે ખાલી, સંકલ્પ ને વિકલ્પમાં પૂરા થાય, કામ ના થાય. માટે દેહની વ્યવસ્થા યુગ પ્રમાણે બદલાય છે, સમય પ્રમાણે બદલાય છે, પરંતુ વિચારની વ્યવસ્થા ક્યારેય બદલાતી નથી. દેહની વ્યવસ્થાઓ બદલાઈ ગઈ. આજથી વર્ષો પહેલા સંતો કોથળા ઉપર સૂતા, જમીન ઉપર સૂતા,
આજે સંતો નાની ગાદલીઓમાં સૂતા થયા. યુગ બદલાયો છે, દેહની વ્યવસ્થા બદલાઈ. આજથી તમારા વડવાઓ જૂના હતા, એ જે રીતની જીવન પદ્ધતિ ગામડાઓમાં જીવતા એના કરતાં આજ તમે અમેરિકામાં આવ્યા, ગાડીઓવાળા થયા, બધી વ્યવસ્થાઓ થઈ, બધું થયું. દેહની વ્યવસ્થા યુગ અને સમય પ્રમાણે બદલાઈ શકે છે, પરંતુ વિચારની વ્યવસ્થા કલ્યાણ માટે યુગ પ્રમાણે કે સમય પ્રમાણે બદલાતી નથી. વિચારની વ્યવસ્થા ભૂતકાળમાં જે હતી એ જ વર્તમાનમાં ચાલે, ને વર્તમાનમાં જે ચાલે એ જ ભવિષ્યમાં હાલવાની. વિચાર બાબતની અંદર એક હરખું જ છે. દેહની વ્યવસ્થાનો ફેરફાર થઈ શકે, આંતરિક વ્યવસ્થાનો ફેરફાર કોઈ શાસ્ત્ર ક્યારેય સ્વીકારતું નથી. બહારની વ્યવસ્થાને શાસ્ત્રો સ્વીકારે છે. બહારની વ્યવસ્થા બદલાઈ. પહેલા સંતો વિમાનમાં નહોતા બેસતા, આજે પ્લેનમાં બેસે છે. બહારની વ્યવસ્થા બદલાઈ છે, પણ ત્યાગ, વૈરાગ્ય, ધર્મ, જ્ઞાન, ભક્તિ, આત્મનિષ્ઠા, સેવા, શ્રદ્ધા, આના સ્વરૂપો ક્યારેય નથી બદલાતા. આંતરિક સ્વરૂપો એક સમાન જ રહે છે, કારણ કે કલ્યાણ માટેનો બેઝ એક સરખો જ છે પહેલેથી. એમાં કોઈ ફેરફાર નથી, એમાં કોઈ બદલાવ નથી, એમાં કોઈ બદલાવ નથી. માટે પૂર્વેના સંતો ભક્તો એ કેવા થયા એને આપણે જોવું પડે. મહારાજ કહે છે, ગઢડાની અંદર હતા જીવેન્દ્ર ને એમના ભાઈ મૂળેન્દ્ર, અન્નકૂટ હતો. મહારાજને પ્રાર્થના કરી, તમારા સંત અને હરિભક્ત તમારા પ્રતાપે માયા તરી ગયા છે, તેમને તમારા વિના બીજે ક્યાંય રુચિ રાખી નથી, અમને પણ એવી રુચિ થાય એવી કૃપા કરજો. ત્યારે શ્રીહરિ કે, સંત હરિભક્તોનો જે દ્રોહ કરે તેની જે મોહબત રાખે તે કેવી રીતે માયાને તરે? દ્રોહ તો ના કરવો, પણ જે દ્રોહ કરતો હોય ને એની પણ મોહબત ના રાખવી, મોહબત ના રાખવી. અને દ્રોહ કરવાવાળો હોય ક્યાં? બહારથી કોઈ કરવા આવે? સત્સંગમાં જ હોય. સ્વામીએ વાતમાં કીધું, ત્રણ પ્રકારના કુસંગ છે. એક અંદરનો કુસંગ, એટલે કામ ક્રોધ લોભાદિક અંતઃશત્રુનો કુસંગ. બહારનો કુસંગ, દારૂડિયા માંસાહારી એવા બધા લોકો, વ્યભિચારી. અને એક સત્સંગનો કુસંગ. એ સત્સંગનો કુસંગ છે ને એ જ આ દ્રોહ. પેલા બે એમ કીધું કે મારા તમારા વિના ક્યાંય રુચિ નથી રાખી તમારા સંતો ભક્તોએ, એવી રુચિ અમારી થાય આવી કૃપા કરજો. મહારાજ કે, સંત ને હરિભક્તનો જે દ્રોહ કરે તેની જે મોહબત રાખે તે કેવી રીતે માયાંતરે? ભાંગલા વાનમાં બેસે તો સમુદ્ર તરી શકે નહીં, એ તો કોટી ગૌદાન કરે તો પણ ડૂબે, કરોડો ગૌદાન કરે ને તોય ડૂબે. કારણ કે મોહબત રાખી, પોતે દ્રોહી નથી, પણ દ્રોહીની મોહબત એ પણ એટલી જ કલ્યાણ બગાડવા વાળી છે. એની પણ મોહબત નહીં. જેને ખબર પડી જાય ને કે આ ભગવાન, ભગવાનના મોટા પુરુષો, ભગવાનના સંતો ભક્તોનો દ્રોહી છે, એના દર્શન તો દુઃખ દે ન થાય તો ન કીજીએ. એના દર્શન ના થાય ને તો મોટા ભાગ માનજો કે હારું, મારે મોઢું જોવું મટ્યું. એવું દ્રોહીની મોહબત પણ ના રાખવી, એની ઉપર કોઈ દયા પણ એવી ના રાખવી. કારણ કે એની પાસે અનસમજણ નથી, એની પાસે તો આસુરી બુદ્ધિ છે. એને અનસમજણ ના કહેવાય. અનસમજણ તો સામાન્ય ગરીબ પાસે થાય, ભોળાને અનસમજણ થાય, દ્રોહીને અનસમજણ ના થાય. દ્રોહીને તો અનસમજણ સમજીએ ને તો આપણે વિંધાઈ જઈએ. તેમ હરિભક્ત હોય કે સંત હોય, છતાં ભગવાન તથા ભક્તના દ્રોહીનો સંગ કરવારૂપ જે ભાંગેલું વાન એમાં બેસે તે તરી શકે નહીં. એની અંદર જે બેઠો, કારણ કે એની અંદર બેઠો એટલે એને પ્રોત્સાહન આપ્યું, એની સાથે મોહબત રાખી એટલે એને પ્રોત્સાહન આપ્યું, એની વાત સાંભળવા માટે પણ થોડી વાર કાન ધર્યો એટલે એને પ્રોત્સાહન આપ્યું. પહેલી જ વાત, ભગવાન, ભગવાનના સત્પુરુષ, ભગવાનના સંતો ભક્તો, એનો જો ભાંગલો શબ્દ હોય તો મારી પાસે નહીં, હાલતો થાય, હાલતો થાય. એમ જે કે, કારણ કે સાંભળ્યું તો પ્રોત્સાહન મળ્યું ને, એટલે બીજા પાંચ જગ્યાએ કહેવા જશે. પણ જો એને એમ કહી દે, ફરી કોઈ દિવસ ફોન ના કરતો, ફરી કોઈ દિવસ મને હામો ના મળતો, ફરી મને કોઈ દિવસ ઘેર ના બોલાવતો, મને કોઈ દિવસ તારા પ્રસંગમાં ના બોલાવતો, કોઈ દી મને ઉછીના 5 રૂપિયા ના દેતો, જા. મહારાજ કે, પાજી પડાવની છાયામાં દબાવું નહીં, એમ કીધું છે. માટે મોહબત એનાથી પણ બીવું, એમ મહારાજ કહે છે.
મહારાજ કરજીસનમાં મહારાજ કહે છે, પાપથી છૂટવા માટે સંત ભક્તને એકવાર માથું નમાવીને હાથ જોડે અને ભાવથી અંજળ આપે એ સત્સંગ થવાનું બીજ છે, અને દ્રોહ કરવાથી સુકૃત નાશ પામે છે. સત્સંગના દ્રોહથી વૃક્ષ ઘાસને પથ્થરનો દેહ આવે છે એમ શ્રી હરિજનોના અંતરને દેખીને વાત કરતા, કોકને બધા સંકલ્પો થતા હોય ને એ પ્રમાણે મહારાજ બધી વાતો જોઈને કરતા. નાગડકામાં મહારાજ હતા. મહારાજ કે ફાવે તેવો અધર્મી હશે. હવે ફાવે તેવો અધર્મી એટલે ગમે તેવા ધંધા કર્યા હોય પણ નિર્દોષને નિર્દોષ જાણીને ગુણ ગ્રહણ કરશે તો એનો ઉદ્ધાર થયા વિના નહીં રહે. નિર્દોષ જે છે એને નિર્દોષ જાણીને એનો ગુણ ગ્રહણ કરશે તો ફાવે તેવો અધર્મી હશે તો પણ એનું કલ્યાણ થશે, અને ફાવે તેવો ગુણવાન હશે, નિર્દોષમાં દોષ કલ્પશે અને તેનો દ્રોહ કરશે તો જમપુરમાં ગયા વિના નહીં રહે. હવે આ બધા ભગવાન સ્વામિનારાયણના કેલ્ક્યુલેશન છે. ગમે તેવો ગુણવાન હશે, તપ ત્યાગ ગમે એવો, રઘુનાથદાસ તપ ત્યાગને વૈરાગ્ય યુક્ત હતો તો હું ભગવાનના ધામમાં પૂગ્યો હોય? નરકની અંદર, નરકની અંદર સ્પેશિયલ 28 પછીનું 29મું નરક એના માટે બનાવ્યું છે ભગવાને, એવી દશા થાય. અને ગમે તેવો અધર્મી હોય, અધર્મીને અધર્મીનું કલ્યાણ થવું સહેલું છે, આસુરીનું કલ્યાણ ક્યારેય થઈ શકતું નથી. અધર્મીનું કલ્યાણ તત્કાળ થઈ જાય જો એ ધર્મિષ્ઠ વ્યક્તિનો ગુણ ગ્રહણ કરે ને, એટલે અધર્મીના બધા પાપ બળી જાય. પણ ધર્મિષ્ઠ હોય પણ જો દ્રોહી હોય તેનું કલ્યાણ થવું અઘરું છે. આટલું દ્રોહનું પરિણામ ખરાબ છે, આટલું ખરાબ છે. કેટલા કેટલા ભગવાનના સંતો ભક્તોનો કેવા કેવાએ દ્રોહ કર્યો પણ એનું બધી રીતે ભગવાનના સંતો ભક્તોએ ક્યારેય એનું ખરાબ ના ઈચ્છ્યું, પણ ભગવાને આખરે એનું સારું ના થવા દીધું. ભદામની અંદર ગોવિંદભાઈને ત્યાં અદ્ભુત આનંદ સ્વામી આવ્યા, એકાદશીનો ઉપવાસ હતો, બારસ થઈ, ગોવિંદભાઈએ સીધું લાવી આપ્યું, સંતોને રસોઈ આપી. ગામનો દેસાઈ ગણેશજી એને કોઈ ખબર આપી કે ભાઈ સ્વામીને એના સાધુ આવ્યા છે ગોવિંદભાઈને ઘેર. દેસાઈએ સિપાઈ મોકલ્યા, સંતોને ગામ બહાર કાઢી મૂકો. સિપાઈએ હુકમ સંભળાવ્યો, ગોવિંદ કે ભાઈ સાધુઓ કાલના ઉપવાસી છે, આ ટાણે આવ્યા છે, રસોઈ કરે છે, જમીન જતા રહેશે. સિપાઈઓ કે હારું, પાછા ગયા. કોઈએ કીધું હજુ ગયા નથી, ફરી સિપાઈઓને મોકલ્યા, ફરી હુકમ મોકલ્યો, કાઢી મૂકો. પછી ગણેશજી તોય આ બાજુ પર, ગોવિંદભાઈ કે કોની હિંમત છે કાઢી મૂકવાની, મારા સાધુ જમીન જશે. ગણેશજી પોતે આવ્યો અને સિપાઈ પાસે ચોકો અભડાવી કાઢીને સંતોને કાઢી મૂક્યા. ચોકો જ અભડાવી દીધો, અંદર ઘરો એટલે પૂરું. સંતોની આખી રસોઈ જોઈતી હોય તમારે તો સંતોએ બનાવી હોય ત્યારે ખાલી એક જ વાર રસોડામાં જતું રહેવાનું, એટલે સંતોની બધી રસોઈ તમને મળી જાય. કેટલો હેલો ઉપાય! એમ લાગે કે ભાઈ સંતોની બનાવેલી રસોઈ જોઈએ છે, બરાબર. સંતોના રસોડામાં જેટલું બનાવ્યું હોય એટલું જોઈએ છે, તો એક જ વાર સંતો નીચે હોય ને ત્યારે ઉપર રસોડા માટો મારી દેવો એક જ વાર. પછી કહેવાનું, સ્વામી હું તો અંદર હાથ ધોઈને બહાર નીકળ્યો, બસ જો તમારે જોઈએ એટલું મળી જાય. આખી ડીશ જોતી હોય સુખડીની તો આ મળી જાવ એટલે આખી ડીશ દઈ દઈએ કે જાઓ જમો. આઠમે દિવસે એ પછી મારો હુકમ હોય ત્યાં સુધી તમારે ગામમાં ના આવવું, આવું ગણેશજીએ કીધું સંતોને. સાધુ ભૂખ્યા ગયા, ગોવિંદ ભગત બહુ દુઃખી થયા. આઠમે દિવસે સરકારે ગણેશજીનો હુકમ રદ કરીને ઘરબાર સગડું લૂંટી લીધું, ખાવાનું પણ ન રહ્યું. ઘરના 60 માણસો મરી ગયા, ઘરના 60 માણસો મરી ગયા. આ અપરાધનું ફળ, આ દ્રોહનું ફળ. અને આ બધું કાંઈ પૂર્વે જ બને છે એમ નહીં, આજે પણ બને છે, આજે પણ થાય છે. જો બુદ્ધિવાળા હોય અને વિચક્ષણ હોય અને થોડીક ભગવાને દીધી હોય ને આમ સહેજ આમ નજર કરશો ને ગમે ને, તો જે લોકો બહુ દ્રોહની અંદર પડેલા છે ને જેના જીવન, એ બધાનું તમે જીવન તો જુઓ. એક દિવસના મોટા રાજા કહેવાતા રાજા આજે રાંક થઈને ફરતા થઈ ગયા. એક દિવસના રાજા કહેવાતા, કિંગ કહેવાતા હોય, મોટા સત્સંગના કિંગ કહેવાય કે ભાઈ આને પૂછ્યા વિના તો એકે પ્લેન ઉતરે નહીં અહીંયા આગળ, એવા હતા. તો એ રોડાઈ ગયા, રોડાઈ ગયા. પરિવાર જો, એની સત્સંગમાં પ્રતિભા જો, બધું જો, કશું ના રહ્યું. કારણ કે યુવાની હોય, સત્તા હોય, પૈસા હોય ને ત્યારે વ્યક્તિને જોર બહુ હોય, પણ અંતરની અંદર
બહુ બળતરા હોય, બહુ બળતરા હોય. એક એવા જેને એવું બહુ બહુ આવો દ્રોહ કર્યો હશે, બહુ દ્રોહ કર્યો. મેં કીધું ને કે તપેલી લીંબુની, હવે લીંબુનો રસ દરેક વખતે તપેલીમાં નાખીને દૂધ ગમે એવું તમે નાખો, ગેસ ઉપર ચડાવો, દૂધ ફાટે એટલે કે આ દૂધ ખરાબ. ફરી પાછી તપેલી હરખી ધોવે નહીં, ઓલું રાખ્યું હોય લીંબુનો રસ, ફરીથી પાછું દૂધ ગાળે ને ગરમ કરે, આ દૂધે ખરાબ. એટલે અમેરિકાની 10 કંપની છે, 10-એ 10નું દૂધ ખરાબ કે આવે તારું તપેલું ખરાબ. તપેલું હરખું સાફ કર તો દૂધ રહેશે. પછી એક વખત ભેગા થઈ ગયા મને, મને કે સારું ખબર નહીં, આ દૂધ બધું જ ફાટી જાય છે, સમજ્યા ને? હું મર્મમાં વાત કરું છું. દૂધ ફાટી જાય કહેતા સારું સત્સંગની અંદર, કે હું કોઈને રાજી જ ના કરી શક્યો. એ કે સત્સંગની અંદર મને આટલા બધા મળ્યા પણ હું કોઈને રાજી ના કરી શક્યો. બરાબર છે, ના કરી શકો તમે રાજી, કારણ કે તમે એવું નક્કી નથી કર્યું કે મારે રાજી કરવા છે. ત્યાં સુધી મને કીધું કે હું ના સત્સંગમાં કોઈને રાજી કરી શક્યો, ના મારા પરિવારમાં કોઈને રાજી કરી શક્યો, ના મારા સંબંધીમાં કોઈને રાજી કરી શક્યો. તો ભાગ ફૂટ્યા, શું કરો, ભાગ ફૂટ્યા. તમે કોઈને રાજી ના કરી શક્યા. માણસ ગમે એટલો જોરમાં ચાલતો હોય ને, પણ અંતર એનું છે ને, એનો અંતકાળ જેમ નજીક આવે ને એમ બોલે કે મેં જીવનમાં કર્યું શું, કર્યું શું, આવું થાય. અને જેને કોઈ ગરીબને રાજી કર્યા હોય, જેને કોઈને દુખવ્યા ના હોય, જેને જીવનમાં એમ લાગે કે ઓહો મેં કોઈને દુખાવવા પ્રયત્ન નથી કર્યો, મેં કોઈનું ખરાબ કરવા પ્રયત્ન નથી કર્યો, મેં કોઈને ખોટા ઝંડે ચડાવવા પ્રયત્ન નથી કર્યો, મેં મારા જીવનની અંદર થયું એટલી સેવા કરી છે, ના થયું તો વંદન કર્યા છે, મને યોગ્ય લાગ્યું ત્યાં હું ગયો છું, અયોગ્ય લાગ્યું તો દૂરથી મેં વંદન કર્યા છે, એની સમજણ, એનું કાર્ય, એને મુબારક, આવી રીતે હું જીવ્યો છું. આવું જેને રહે ને એને અંધકાળે આમ હૃદયમાં આનંદ હોય. એવું જરૂરી નથી કે બધું આપણને યોગ્ય લાગે, કદાચ કોઈ માટે કંઈ યોગ્ય હોય ને આપણી માટે યોગ્ય ના પણ આપણને લાગે. પોતપોતાની સમજણ છે, પોતપોતાનો વિચાર છે, એ ખોટું નથી. એવું જરૂરી નથી બધું યોગ્ય જ લાગવું જોઈએ, પણ અયોગ્ય લાગે છે એને પણ એની માટે યોગ્ય છે આવી રીતનો જે સ્વીકાર, એ બુદ્ધિ કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈનો દ્રોહ ના કરી શકે. કોઈને ભગવાન રામચંદ્ર મળ્યા હોય, તે રામને ભજતા હોય, તેની માટે રામ જ સર્વોપરી છે. એને રામ જન્મ પરંપરાથી મળ્યા હોય, એની હાથ પેઢીમાં હોય, હવે તમે એને મહારાજનું સ્વરૂપ સમજાવવા પ્રયત્ન કર્યો હોય, ન સમજી શક્યા, અને એ કે મારે તો મારા રામ, ઓકે બરાબર છે, એની માટે એ ઓકે છે, એની માટે એ ઓકે છે. કોઈને ગણપતિ હોય તો ગણપતિ એની માટે ઓકે છે. આપણી માટે અયોગ્ય હોય કે આપણે એવી રીતે સર્વોપરી કે શ્રેષ્ઠ એમને ન સ્વીકારી શકીએ, પણ એની માટે એ યોગ્ય છે, એને માટે સ્વીકારા દો, એને સ્વીકારવા દો, એને પ્રયત્ન કરો સમજાવવાનો, કન્વિન્સ કરવા, એને હેત કરાવીને વાતને સમજાવો કે મહારાજ આવા છે, પણ એ વ્યક્તિ ખોટો છે એવું નહીં, એ દ્રોહ છે, એ દ્રોહ છે. તમને મહારાજની ભક્તિ મળી, તમે એમાં શ્રેષ્ઠ થાવ, તમે એને સમજાવો, તમને શ્રેષ્ઠ મળ્યું છે એટલે, પણ નથી સમજી શકતો, પણ એ ગણપતિનો ભગત પાકો છે, કોઈનું ખરાબ કે ખોટું નથી કરતો. એ ભગવાન શ્રીકૃષ્ણનો ભક્ત પાકો છે, કોઈનું ખોટું ખરાબ નથી કરતો. તો એટલું તો સ્વીકારો કે પાકો વૈષ્ણવ છે, બહુ સારો સજ્જન વ્યક્તિ છે, ભક્ત હૃદયનો છે. નરસિંહ મહેતાનો સ્વીકાર ના કરવો પડે, એને ભગવાન શ્રીકૃષ્ણ પરોક્ષ રૂપે મળ્યા છે, પણ એનો સ્વીકાર, મીરાબાઈનો સ્વીકાર ના કરવો પડે, કરવો જ પડે. ભગવાનના ઉચ્ચ કોટીના બધા ભગવાનના ભક્તો છે, એનો સ્વીકાર કરવો જ પડે. એવી રીતે વર્તમાન કાળે કંઈ હોય, એવી રીતે કોઈ પણ બાબતમાં હું એ કહેવા માંગુ છું કે બીજા માટે યોગ્ય હોય, આપણી માટે અયોગ્ય આપણે સમજતા હોય, છતાં પણ એને દૂરથી વંદન કરી લેવા. કોઈ એવું તો કહેતું નથી કે તમે આ સમજણ બેસાડી જ દો, વંદન કરી લેવા હશે એની રીતે, એની રીતે એને મુબારક એમ કહીને હાલતું થવું. અને આપણને જે મળ્યું છે એને કેફમાં રહેવું. જન્મ મરણ લક 84 અને જમપુરીનો જેને સ્વાદ લેવો હોય, તે અનિતિ ભર્યા મતને જોઈને સંગ કરે અને તેવાને જ તેમાં રુચિ થાય. આનો જેને સ્વાદ લેવો હોય, હજુ રહી ગયો હોય બાકી, કે હજુ આનો ટેસ્ટ બરાબર ના આવ્યો આ વખતે, તો હજુ લેવો છે તો કરવું. આવું
જેના હૃદયમાં મોક્ષ મેળવવાનો અંકુર, મુમુક્ષુપણાનો અંકુર લેશ માત્ર પણ હોય, તેઓ નીતિ માર્ગમાં રુચિ કરતા, વ્યસન અને ફેલનો અભાવ રાખતા, એ બધું દુઃખદાયી છે તેવું સમજતા, નીતિરૂપ માર્ગ ભગવાનનું સ્વરૂપ છે તેને જ અનુપમ સત્સંગ જાણવો. જેનો જીવ ન્યાય સંગત છે તેને જ સત્સંગના ઉપર પ્રીતિ રહે છે. જેને અન્યાયને માર્ગે ચાલવાની રુચિ હોય છે તેને મૂર્તિમાન પાપ કહેવાય છે. જે જીવ મોક્ષભાગી કહેવાય છે તે જ સત્પુરુષના સમાગમમાં રુચિ કરે છે. સત્પુરુષનો સમાગમ એને જ ગમે છે કે જે મોક્ષભાગી હોય, જેને મોક્ષ કરવો હોય. શ્રીહરિની નીતિ જોઈને નીતિમાન લોકો હતા તેમને હેતે કરીને શ્રીહરિ ઉપર ભાવ થયો. શ્રીહરિની રીતને અલૌકિક જાણી સૌ લોકોને દર્શન દેતા દેતા શ્રીહરિ પૂરની બહાર આવ્યા. સરોવરને કિનારે વિશાળ જગ્યા હતી, તેમાં મુકામ કર્યો. ત્યાં કોઈ એક બ્રાહ્મણે પોતાના મોક્ષને માટે ધર્મશાળા કરાવી હતી. તે બ્રાહ્મણે શ્રીહરિને વિનંતી કરીને ધર્મશાળામાં ઉતારો કરાવ્યો. જો આ બ્રાહ્મણ સત્સંગી નથી, પણ એને પોતાના મોક્ષ માટે ધર્મશાળા કરાવી હતી. કોઈ અભ્યાગત આવે, મહેમાન આવે, સાધુ આવે, બ્રાહ્મણ આવે, કોઈ વટેમાર્ગુ આવે, તો એને અહીં આગળ રહેવા માટેની આ વ્યવસ્થા. ગામડે ગામડે ધર્મશાળાઓ તો બધા જ ગામડાઓમાં હતી. હવે ધર્મશાળાઓ નીકળી ગઈ હશે, કારણ કે હવે અધર્મશાળાઓ જેટલી ખુલી ગઈ છે. બાકી ધર્મશાળા ગામ ગામે ગામ ધર્મશાળા એક હોય, અને ત્યાં બધાને ઉતારો મળે. કોઈ વટેમાર્ગુ એનો ઉતારો મળે, બ્રાહ્મણોને સાધુઓને, ત્યાં બધા સીધું સામાન આપે, જમાડે, અઠવાડિયું કોઈ સંઘ આવે તો રાખે. કેવા એ બધા ગામડાના જીવન હતા. ધૂળની ડમરીઓ ઉડતી ને લાઇટો જતી ને તો એ મીઠું લાગતું ને બધું એ નીતિના માર્ગે બધું હાલતું. અત્યારે આવી ગઈ બધા પાસે ઓડી, પણ બધું જતું રહ્યું, કાંઈ રહ્યું નહીં. જાજો ઉજળ થઈ ગયો. જે ખરેખર જે ખરેખર વાસ્તવિક સૌંદર્ય હતું એ બધું જતું રહ્યું. શ્રીહરિ સંતો અને વરની પાર્ષદો બધા તે ધર્મશાળામાં સાથે ઉતર્યા. તેને પોતાના મોક્ષ માટે ખર્ચ કર્યો હતો તેની આજે સાર્થકતા પ્રસિદ્ધ રીતે થઈ. સરોવરને કિનારે બધા દરબારોના ડેરા ખેંચીને ઊભા કર્યા. સરોવરને કિનારે વિવિધ જાતિના બધા વૃક્ષો હતા. બીજા બધા હરિભક્તો જઈને તે વૃક્ષોની નીચે ઉતર્યા. શ્રીહરિનો મુકામ ત્યાંથી સમીપમાં જ હતો. હરિભક્તો શ્રીહરિને માટે એક પલંગ લાવ્યા, તેના ઉપર ગાદી અને તકિયો બિછાવી દીધો. શ્રીહરિ આવીને તે પલંગ ઉપર બેઠા. હરિભક્તોના મનમાં ભક્તિભાવ છવાયેલો હતો. હરિભક્તોને જેવી ભાવના હતી એ પ્રમાણે વર્ણીએ સ્વયં શ્રીહરિને માટે રસોઈ બનાવી. હરિભક્તોનો એવો ભાવ હતો તેથી શ્રીહરિને માટે સાકરનો કંસાર બનાવ્યો. શ્રીહરિવરની રુચિ જેટલી હતી તેટલું તેમાં ઘી લીધું. દયાળુ શ્રીહરિએ પોતાને હાથે પોતાનો થાળ પીરસ્યો અને પછી પોતે જમવા બેઠા. રીંગણા અને ઘીમાં પોતે તળી લીધા હતા. ચાતુર્માસ નથી ચાલતો એટલે હાલે. રીંગણાને ઘીમાં તળી લીધા હતા. પછી પોતે નિપુણતાથી જમવા લાગ્યા. ભજીયાને વડા બનાવી રાખ્યા હતા, તેને પ્રેમથી જમ્યા. જમીને જ્યારે પૂર્ણ તૃપ્ત થયા ત્યારે દૂધ અને ભાત જમવા માટે લીધા. તેમાં ઉપરથી વર્ણીએ સાકર આપી, તે જમ્યા. પછી શ્રીહરિએ ચડું કર્યું, પાણી લઈને હાથ અને મુખ ધોયા, પછી રૂમાલ લઈને હાથમુખ લૂછ્યા. ભક્તજનોના મનને રંજન કરનારા દયાળુ શ્રીહરિએ તે પછી તત્કાળ મુખવાસ લીધો. શ્રીહરિ જે થાળ જમ્યા તે દરબાર અલૈયા ખાચરને પ્રસાદીના રૂપમાં આપ્યો. ત્યાં જેટલા સત્સંગી વિપ્રો હતા તેમણે સંતોને અને વર્ણીઓને માટે પ્રેમથી સાકરનો કંસાર બનાવ્યો હતો. પછી બધા સંતોને જમવા માટે બોલાવીને પંગત કરાવી શ્રીહરિ ઘણા પ્રેમથી હરખભેર પીરસવા લાગ્યા. શ્રીહરિ જમના હાથમાં રૂપેરી ડંકો, હાથાવાળો મોટો વાટકાવાળો આવે ને એવો ડંકો લઈને પીરસવા લાગ્યા. ભરી ભરીને આપવા લાગ્યા. સંતોના પાત્રને ભરી દેવા લાગ્યા. જ્યારે સંતોને પાર્ષદોને કંસાર પીરસી રહ્યા તે પછી ધાર કરીને ઘી પીરસવા લાગ્યા. ચમચીથી નહીં, કમંડળું લઈને. અમેરિકાવાળા તો ઊભા થઈ જતા એટલે જ પાછળ મોકલ્યા છે આપણને. તે પાત્ર ભરાઈને ઘી નીચે ઢોળાય ત્યાં સુધી પીરસતા હતા. પત્તર હોય ને સંતોનું, એમાં કંસાર ભરી દે પછી ઘી નાખે ને ઘી બહાર ઢોળાય, આવી રીતે પીરસતા મહારાજ. એક વખત આપણે આવી રસોઈ સંતોને ભક્તોને જમાડવી છે. સંતોને તો હોય જ છે, કંસારમાં ઘી ઢોળાય એટલું પીરસવાનું, અને બધાને વાટકા આપી દઈશું આવા મોટા સ્ટીલના કે તાંહડા લઈને આવો ઘેરથી, અને એક દિવસ એવો ઉપાય કરીએ, ખબર તો પડે કેવી રીતે જમાય. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરણ સાગરના સપ્તમપુરમાં ધામધૂમથી વડનગર પહોંચીને શ્રીહરિએ મુકામ કર્યો. પછી સ્વયં જમ્યા અને સંતોને જમાડ્યા. એ નામે 50મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધરમાત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ